मित्रों रसायन विज्ञान आज वीडियो में आल्कोहोल फिनोल इथर संयोजनों रिविजन टॉपिक में जो बनावट प्रक्रियाओ है आल्कोहोल बनावट प्रक्रियाओ आप जी थी तो एना विषय की महिती आप समझीश आल्कोहोल बनावट कहो तो जे प्रक्रियाओ आपणे ऑलरेडी समझ्या छे अने थोड़ुं झड़पथी रिवाइज करी लईए तो सौथी पहेलुं ए आपणे आल्किन संयोजनोमांथी बनावीए छे आल्किनमांथी अने आल्किन संयोजनोमांथी बनावीए त्यारे एने आपणे बे रीत जोई हती एक एसिड उद्दीपकीय एच प्लस नी हाजरीमां जलीयकरण अने बीजुं हाइड्रोबोरेशन ऑक्सीडेशन जारे एसिड उद्दीपकीय जलीयकरण की प्रक्रिया करी त्यारे मार्कोनिको प्रमाण निपज मळेली मार्कोनिको नियम प्रमाण निपज मळी हती अने जारे हाइड्रोबोरेशन ऑक्सीडेशन की प्रक्रिया करी त्यारे आपणने मार्कोनिको थी विरुद्ध एटले के प्रति मार्कोनिको निपज मळी हती तो आ आल्किन माथी आल्कोहोल नी बनावट नी वात करी सेकेंड रिएक्शन अपने आल्डिहाइड एटले कार्बोनिल संयोजनों माथी आ कार्बोनिल संयोजनों कहो तो आल्डिहाइड कीटोन कार्बोक्सिलिक एसिड अने एस्टर आ चार जातना संयोजनों माथी आपणे एने बनाव्यो आल्डिहाइड कीटोन नी वात करी त्यारे आल्डिहाइड माथी आपणे 1 डिग्री आल्कोहोल रिडक्शन वडे कीटोन माथी 2 डिग्री आल्कोहोल कार्बोक्सिलिक एसिड अने एस्टर माथी पण आपणे कार्बोक्सिलिक एसिड माथी 1 डिग्री आल्कोहोल अने एस्टर ने ज्यारे तोड्युं तो त्यारे एना बे भाग में तमने आल्कोहोल मळ्या था तो आ कार्बनिक कार्बोनिल संयोजन माथी बनाव्यो अने त्रीजो क्रिग्नार नो प्रक्रियक आप्यो हतो आ क्रिग्नार ना प्रक्रियक वडे आपणे फॉर्माल्डिहाइड माथी 1 डिग्री आल्कोहोल फॉर्माल्डिहाइड सिवाय ना आल्डिहाइड माथी 2 डिग्री आल्कोहोल अने कीटोन माथी 3 डिग्री आल्कोहोल आपणे मेळव्यो हतो तो आ एनी रिएक्शन्स थई प्रश्न क्यारेक सीधे सीधो पण तमने पूछी शकाय एम छे धारो कि आ प्रश्न ने पूछू छे तो शॉर्ट क्वेश्चन तरीके एवं पूछाय कि भाई तमारी पासे CH3 CH2 CH डबल बॉन्ड CH2 ब्यूट वन इन छे अने आ ब्यूट वन इन नी प्रक्रिया ए एच प्लस नी हाजरी में जलीयकरण नी प्रक्रिया अथवा सेकेंड तमे कही शको कि हाइड्रोबोरेशन अने BH3 ટ્વાઇસ અને H2O2 OH માઇનસ એટલે કે હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન વડે કરો ત્યારે X અને Y શું છે ટૂંકો પ્રશ્ન થઈ ગયો રાઈટ અચ્છા આ તમને મલ્ટીપલ ચોઈસ માં પણ પૂછાય તો આ રીતે જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે તમે જાણો છો એ પ્રમાણે બ્યુટ વન ઇન H+ ની હાજરીમાં જલીયકરણ ની પ્રક્રિયા કરો છો ત્યારે માર્કોનિકો પ્રમાણે ની નિપજ અને એ કહેશો તો CH3 CH2 CH OH અને અહીંયા CH3 આવે અને જો આ જ પ્રક્રિયા તમે હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન વડે કરો છો તો આપણને બ્યુટેન 1 મળે છે માર્કોનિકોથી વિરુદ્ધ નિપજ મળે છે તો આ રીતનો ક્વેશ્ચન પૂછી શકાય તમને પ્રશ્ન એવો પણ પૂછાય કે કાર્બોક્સ આલ્ડિહાઇડ અને કીટોનના રિડક્શન વડે મળતા આલ્કોહોલનો પ્રકાર અનુક્રમે કેવો હશે તો આલ્ડિહાઇડમાંથી આપણને 1 ડિગ્રી આલ્કોહોલ અને કીટોનમાંથી આપણને 2 ડિગ્રી આલ્કોહોલ મળે તમને પ્રશ્ન પૂછાય તો એ ફોર્માલ્ડિહાઇડની મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથેની પ્રક્રિયા થાય અને ત્યારબાદ એનું જલ વિભાજન કરવામાં આવે તો કઈ નિપજ મળે તો તમારે એ આખી ગ્રિગ્નાર પ્રક્રિયકવાળી પ્રક્રિયા લખવી પડે અને એના આધારે તમે એનો જવાબ આપી શકો તો આ પ્રમાણેના પ્રશ્નો આમાંથી થઈ શકે આપણને બુકની અંદર કેટલાક પ્રશ્નો આપ્યા છે એની જરા ચર્ચા કરીએ તો પ્રશ્નોમાં આપણને એવું કહ્યું છે કોયડો 11.2 છે પેજ નંબર 331 પેજ 331 છે આ પ્રશ્નમાં આપણને કહ્યું છે નીચે દર્શાવેલી પ્રક્રિયાઓથી મળતી સંભવિત નિપજોના IUPAC નામ અને બંધારણ લખો આપણને પ્રક્રિયા આપી છે એનાથી કઈ નિપજ મળશે તો સૌથી પહેલું ત્રણ આમ તો ત્રણ રિએક્શન આવી છે આપણને નંબર 1 બ્યુટેનાલ નું ઉદ્દીપકીય રિડક્શન
सेकंड रिएक्शन छे मंद H2SO4 नी हाजरी में प्रोटीन नु जलीयकरण अने त्रीजी प्रक्रिया आपी छे आपणे प्रोपेनोन नी मिथाइल मैग्नेशियम ब्रोमाइड साथेनी प्रक्रिया त्यारबाद जल विभाजन। मित्रों आज प्रश्न छे तमने त्रण मार्क में पूछी शकाय के भाई नीचे नी प्रक्रियाओ माटे जे निपज मळे छे ए निपज नु सूत्र अने आईयूपीएससी नाम लखो अथवा तो आखी प्रक्रिया लखो अथवा त्रण त्रण प्रश्नो तमने अलग अलग पूछाय तो वन मार्क शोर्ट क्वेश्चन तरीके थई शके। अच्छा सौथी पहेलुं ब्यूटेनॉल नुं उद्दीपकीय रिडक्शन। ब्यूटेनॉल कहेशो तो CH3 CH2 CH2 અને CHO આ બ્યુટેનોલ છે અને આ બ્યુટેનોલ જ્યારે H2 એટલે કે રિડક્શન નિકલ ઉદીપકની હાજરીમાં અથવા પ્લેટિનમ અથવા પેલેડિયમ ની હાજરીમાં રિડક્શન પ્રક્રિયા કરે છે ત્યારે જાણો છો કે આ H2 માંથી એક હાઇડ્રોજન કાર્બોનિલ કાર્બન ને મળે છે, બીજો ઓક્સિજન ને મળે છે અને છેવટે આપણને જે નિપજ છે એ 1 ડિગ્રી આલ્કોહોલ સોપ મળે છે। આ ચાર કાર્બન છે તો ચાર કાર્બન વાળો આલ્કોહોલ CH3 CH2 CH2 OH બ્યુટેન 1 તો આ પ્રક્રિયાની નિપજ બ્યુટેન 1 ઓલ થશે। અચ્છા મંદ H2SO4 ની હાજરીમાં પ્રોપીનનું જલીયકરણ। પ્રોપીન CH3 CH ડબલ બોન્ડ CH2 છે, આ પ્રોપીન નું આપણને જલીયકરણ કરવું છે H2 સાથેની પ્રક્રિયા અને એ H+ એટલે કે H2SO4 ની હાજરીમાં। તો હમણાં જ આપણે જોયું તે પ્રમાણે કે જ્યારે આલ્કીન નું એસિડ ઉદ્દીપકીય જલીયકરણ કરો છો ત્યારે તમને માર્કોનિકો પ્રમાણેની નિપજ મળે, આ H2O માં એડ થાય, પણ કેવી રીતે એડ થાય? તો એનો જે નેગેટિવ આયન છે એટલે કે OH- છે એ એવા કાર્બન સાથે જોડાય જેની પાસે ઓછા હાઇડ્રોજન હોય એટલે કે OH અહીંયા આવી જશે। તો બનશે આપણે ની બધા પ્રમાણે CH3 CH OH CH3 એટલે કે પ્રોપેન 2 ઓલ મળશે, ની પાસે પ્રોપેન 2 ઓલ ની પાસે મળે। અચ્છા પ્રોપેનોન ની મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથે ની પ્રક્રિયા અને ત્યારબાદ જલ વિભાજન, પ્રોપેનોન એસિટોન જેને કહો છો, મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ CH3MgBr પ્રક્રિયા દરમિયાન તમે જાણો છો આ CH3 અહીં એડ થાય, ઓ MgBr ઓક્સિજન પાસે જાય તો બને આ પ્રમાણે CH3 C અહીંયા CH3 અહીંયા પણ CH3 OMgBr અને હવે એનું આપણે જલ વિભાજન કરીશું H2O સાથે પ્રક્રિયા કરશું ત્યારે આ H2O નો H છે એ MgBr ને વિસ્થાપિત કરે છે। પ્રક્રિયાઓ ઓલરેડી આપણે સમજી ચૂકેલા છીએ, આ આપણે એની એપ્લિકેશન પર પ્રશ્ન જોઈ રહ્યા છીએ। H ને વિસ્થાપિત કરે એટલે CH3 અહીંયા C CH3 CH3 અને OH પ્લસ MgBr સાથે અહીંયા OH વધ્યો છે એ જશે તો MgOHBr રાઈટ અને આ જે નિપજ આપણને મળી એ 2 મિથાઇલ પ્રોપેન 2 ઓલ મળશે, 2 મિથાઇલ પ્રોપેન 2 ઓલ નિપજ મળે। તો મિત્રો જે પ્રશ્ન પૂછાય છે એ આ પ્રમાણે પૂછાય છે કે આ પ્રક્રિયા દરમિયાન મળતી નિપજ એની પ્રક્રિયા લખો, આનું IUPAC નામ લખો વગેરે। તો આ જે આપણને જે પઝલ 11.2 આપેલો એને આપણે સોલ્વ કર્યું। આવી કોઈ પણ રીતની પ્રક્રિયા હોઈ શકે, અત્યારે આપણને પ્રોપેનોન ની મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ એના બદલે પ્રોપેનોન ને બદલે એસિટાલ્ડિહાઇડ એસિટાલ્ડિહાઇડ ની મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથેની પ્રક્રિયા ત્યારબાદ જલ વિભાજન ફોર્માલ્ડિહાઇડ ની પ્રક્રિયા રાઈટ। તો પ્રશ્ન ગમે તે રીતે આમાં ચેન્જ કરી શકે, પણ આવો પ્રશ્ન અહીંયા તમને કહ્યું છે પ્રોપીન નું જલીયકરણ એના બદલે બ્યુટ 1 ઇન નું જલીયકરણ કહેવામાં આવે રાઈટ, અહીંયા બ્યુટેનોલ કહ્યું છે એના બદલે પેન્ટેનોલ કહેવામાં આવે તો પ્રશ્ન તમને એના એના જે કમ્પાઉન્ડ છે એને ચેન્જ કરવામાં આવે તો પ્રશ્ન બદલાઈ જશે। તો આ વાત કરી આપણે જે પઝલ આપણે જોયો હતો એના વિશેની અને હવે
વડે જે ઇલેક્ટ્રોનિય બંધારણ જોયું આલ્કોહોલ ફિનોલ અને ઇથર માટે, અને એ આલ્કોહોલ ફિનોલ ઇથરના ઇલેક્ટ્રોનિય બંધારણમાં જે બંધ ખૂણો છે એ બંધ ખૂણો પણ અગત્યના પ્રશ્ન તરીકે પૂછી શકાય. એમાં આલ્કોહોલ કહીએ તો મિથેનોલ, ફિનોલ અને ડાયમિથાઇલ ઇથર, આલ્કોહોલમાં જે બંધ ખૂણો એ 108.9 ડિગ્રી હતો. આલ્કોહોલનો બંધ ખૂણો છે 108.9 ડિગ્રી, ફિનોલનો જે બંધ ખૂણો છે એ 109 ડિગ્રી છે, અને ઇથરનો જે બંધ ખૂણો છે એ 111.7 ડિગ્રી છે. તો આ બંધ ખૂણો પણ તમને શોર્ટ ક્વેશ્ચન તરીકે પૂછી શકાય. પ્રશ્નો એક્સરસાઇઝમાં પણ આપણને આપ્યા છે, એમાંથી જરા જોઈએ. અગાઉ આપણે નામકરણની વાત કરી હતી, તમને સંયોજન આપ્યું છે અને એનું આઈયુપીએસસી નામ પૂછવામાં આવે. સામે તમને પ્રશ્ન એવો પણ થઈ શકે આઈયુપીએસસી નામ આપ્યું છે અને સંયોજનનું બંધારણ લખવાનું કહેવામાં આવે. માનો કે 2 મિથાઇલ બ્યુટેન 2 ઓલ, તો આનું સૂત્ર લખવાનું કહેવામાં આવે તો સ્વાભાવિક રીતે બ્યુટેન 2 ઓલ છે ને, એટલે 4 કાર્બન છે આપણી પાસે. અચ્છા, એમાં 2 નંબર ઉપર ઓલ છે OH, અને 2 જ નંબર ઉપર મિથાઇલ છે, રાઈટ. બાકીના તમે હાઇડ્રોજન મૂકી દો, CH3 અહીંયા, CH2 આની 4 સંયોજકતા પૂરી થઈ CH3. તો નામ પરથી સૂત્ર પણ તમે આ પ્રમાણે લખી શકો. અચ્છા, એક સંયોજન છે, ધારો કે એમ જોઈએ તો 2-ethoxy-3-methyl પેન્ટેન છે. મિત્રો, પેન્ટેન છે એટલે આપણે 5 કાર્બન તો પેલા મૂકવા જ પડશે. અચ્છા, 2 નંબર પર ઇથોક્સી છે, માનો કે અહીંથી આપણે નંબરિંગ કરીએ 1, 2, 3, 4 અને 5, 2 નંબર પર ઇથોક્સી તો OC2H5, 3 નંબર પર મિથાઇલ છે તો CH3, અને બાકીના મૂકી દો હાઇડ્રોજન CH3, 3 બંધ થયા, ચોથો હાઇડ્રોજન સાથે, 1, 2, 3 ચોથો હાઇડ્રોજન સાથે CH2 અને CH3. તો આ પ્રમાણે તમે નામ પરથી બંધારણની પ્રેક્ટિસ પણ કરી શકો. એક પ્રશ્ન આવ્યો છે આપણને, C5H12O આણ્વીય સૂત્ર વાળા બધા સંઘટકીય આલ્કોહોલ સંયોજનોના બંધારણ દોરો અને આઈયુપીએસસી નામ લખો. C5H12O વાળા બધા આલ્કોહોલ માત્ર, હા, C5H12O 5 કાર્બન વાળો આલ્કોહોલ છે, આ બધાના સંગઠક આપણે બનાવવાના છે અને સાથે સાથે એનું આઈપીએસસી નામ લખવાનું છે. તો CH3, CH2, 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 CH2 અને OH, આ પહેલું સંયોજન બન્યું, રાઈટ. કાર્બન 5 છે, હાઇડ્રોજન 12, 3, 2, 5, 2, 7, 2, 9, 10, 11, 1, 12, એક ઓક્સિજન છે. તો આ સૂત્ર થયું, આનું નામ તમે જાણો છો, પેન્ટેન 1 ઓલ થશે. યસ, તમે આ પ્રમાણે બીજું સંયોજન બનાવી શકો. અહીંયા OH મૂકી દઈશું, પેન્ટેન 2 ઓલ થશે. તમે ત્રીજું સંયોજન બનાવી શકો, CH3, CH2, CH, OH અહીંયા મૂકી દો, પેન્ટેન 3 ઓલ બનશે, રાઈટ. આપણે એક શાખા કરી દઈએ CH3 2 નંબર ઉપર, અહીંયા CH3, CH2 1, 2, 3, 4, CH2 અને OH નંબરિંગ કરશો 1, 2, 3, 4, તો 3-methyl-butane-1-ol મળશે, 3-methyl-butane-1-ol મળશે. અચ્છા, CH3 C H2 કરી દઈએ, CH અહીંયા CH3 કરો, CH2OH, તો 1-2-2-methyl-butane-1-ol થશે. સંયોજનમાં આ પ્રમાણે કરી શકો, C સાથે CH3 CH3 CH2OH, 4-5 કાર્બન, તો 2-2-1-2 અને 3 2-2-dimethyl-propane-1-ol મળશે. તો આ પ્રમાણે તમે એના સંઘટક બનાવી શકો. મિત્રો, બીજું અગત્યનું એ પણ છે કે C5H12O કહેશો ને તો અત્યારે માત્ર આલ્કોહોલ એવો સ્પષ્ટ શબ્દ વાપર્યો છે, પણ જો આલ્કોહોલ એવો શબ્દ ના વાપર્યો હોય તો આ અણુ સૂત્ર જે છે એના આલ્કોહોલ તો બને જ,
સાથે ઈથર પણ બને ધારો કે આનો ઈથર બનાવો તો CH3 CH2 O CH2 CH2 CH3 રાઈટ કાર્બન આ બાજુ એક રાખો સામે ચાર રાખો એવું પણ બની શકે એના માટે એનો પ્રયત્ન તમે કરશો હા આમ નામ જો તમે વિચારશો તો ઇથોક્સી વન ઇથોક્સી વન ટુ અને થ્રી કાર્બન એટલે વન પર ઇથોક્સી છે વન ઇથોક્સી પ્રોપેન એવું નામ થઈ શકે તો આના માટેના પ્રયત્ન કરજો કે ઇથર સંયોજનો કેટલા બની શકે અને એના આઈયુપીએસી નામ પણ લખવાનું ટ્રાય કરશો તો આ વાત થઈ પ્રશ્ન જેટલા પણ શક્ય બને ઓર્ગેનિકમાં બની શકે જેટલા માનો કે આપણે 100 પ્રશ્નો ડિસ્કસ કરીએ તો 101 નવો પ્રશ્ન હોઈ શકે પણ જો તમે પ્રક્રિયા બરાબર સમજ્યા છો અને થોડુંક લોજિક એપ્લાય કરો છો તો તમે એનો જવાબ ચોક્કસપણે સાચો આપી શકો તો એક્સરસાઇઝ વગેરેના જેટલા પણ પ્રશ્નો હોય એ પ્રશ્નોનો પણ થોડો તમે જાતે પણ પ્રેક્ટિસ કરશો પછીના વિડીયોમાં આપણે આગળના કેટલાક ટોપિક માટેના રિવિઝન અને એના પ્રશ્નોની ચર્ચા કરીશું થેન્ક યુ વેરી મચ